नमस्कार, आप जो रहा छो कच्छ उदय टीवी न्यूज। हूँ छू प्रयागराज चौकसी। समाचार ने शुरुआत में सौ प्रथम नजर आज ना मुख्य समाचारों पर। कोबरा पोस्ट नो सनसनीखेज धड़ाको। पूर्व कलेक्टर प्रदीप शर्मा ने निकट रहेली युवती ने अमित शाहे करावी हती जासूसी। भूज में कार्यरत ए युवती फरी चमकी। कच्छ ने बराबर ना सगंजा में ले तो घातक डेंग्यू, वधु नौ पॉजिटिव केस नोंधाया। अंजार में 5 अने मांडवी में 4 पॉजिटिव केस नोंधाया। अनेक शंकास्पद केस नो रिपोर्ट हजू बाकी। टेलिकॉम सलाहकार समिति की समीक्षा बैठक में सांसदे लीधो अधिकारियों उधड़ो। खानगी कंपनियों लाभार्थे सेवाओं खाड़े गई होवानो कर्यो आरोप। खारी रोहर में तेजी देवायेलू नवजात शिशु मौत ने भेट्यू। मध्यप्रदेश की कुंवारी कन्याए आप्यो हतो जन्म। आरोपी माता रामबाग हॉस्पिटल में। ने कच्छभर में मोहरम निमित्ते शहीदों मातम मनावायो। भूज मुंद्रा में निकलेला सुशोभित ताजियाओं सर्जू आकर्षण। अमन अने एकलास साथे पर्व संपन्न। संशोधनात्मक पत्रकारत्व माटे जाणीती न्यूज वेबसाइट कोबरा पोस्टे राज्यना पूर्व गृहप्रधान अमित शाह अने सस्पेंडेड आईपीएस जीएल सिंदर वच्चे थयेली टेलिफोनिक वातचीतना रेकॉर्डिंगनो पुरावो जाहेर करी नवो भूकंप सर्ज्यो छे। भूकंपनुं आ केन्द्रबिंदु बन्युं छे कच्छ। प्रदीप शर्मा अने मुख्यप्रधान नरेन्द्र मोदी साथे निकटता धरावती अने कच्छथी केरियर शुरू करनारी युवतीनी थई रहेली जासूसी संदर्भे कोबरा पोस्टे घटस्फोट कर्यो छे, जेमा साहेबना नामथी अमित शाहे तत्कालीन आईपीएस ऑफिसर गिरीश सिंधल ने ते युवतीनी 24 कलाक जासूसी करवा आदेश आप्या हता। आ घटना ऑगस्ट अने सप्टेम्बर 2009 दरमियाननी छे। अमित शाह साहेबनो हवालो आपी ए युवतीनी हिलचालनी माहिती मेळववा सिंधल साथे टेलिफोनिक संपर्कमां रह्या हता। कोबरा पोस्टे ए युवतीनुं नाम जाहेर कर्युं नथी, पण ते युवतीना नामने मळतुं आवतुं माधुरी नाम जाहेर करी समझदारों ने इशारो कर्यो छे के ए युवती कई होई शके। आज ए युवती छे के जेनी साथे मुख्यमंत्री नरेन्द्र मोदी ना संबंधों संदर्भे प्रदीप शर्मा ए कोर्ट में आक्षेप करती अरजी करी हती, जो के कोर्टे आरोप ने दूर करी नाख्या हता। माधुरी नामनी आ युवती मुख्यमंत्री नरेन्द्र मोदी साथे गाढ़ संबंध धरावती होवानो आरोप शर्माए कर्यो हतो। आ युवती साथे प्रदीप शर्मा ने पण मैत्री हती। व्यवसाय आर्किटेक्ट एवी आ युवती साथे भूजमां शर्माનો परिचय खुद नरेन्द्र मोदीए ज करावे होवानું શર્માએ અગાઉ અરજીમાં જણાવ્યું હતું। 2005માં ભૂજના હિલગાર્ડનનો વિકાસ કરવા સંદર્ભે શર્મા અને આ યુવતી એકમેકના સંપર્કમાં આવ્યા હતા। આ યુવતી હાલ બેંગ્લોરમાં છે। ટેલિફોનિક વાતચીતમાં અમિત શાહ ભાવનગરથી પ્રદીપ શર્મા અમદાવાદ આવવા નીકળ્યા છે કે નહીં તેની પૂછા કરતા સંભળાય છે। તો આ યુવતી શર્મા સહિત કોને ક્યાં અને ક્યારે મળે છે તે જાણવાની ઇંતેજારી પણ તેમની વાતોમાંથી સ્પષ્ટ વર્તાઈ આવે છે। કોબરા પોસ્ટના આ ધડાકાએ કચ્છમાં પણ અંદરખાને સડબડાટ સર્જ્યો છે। વાતચીત દરમિયાન એક તબક્કે શાહ સિંધલને એમ કહેતા પણ સંભળાય છે કે પેલાને વણઝારાની જેમ લાંબો સમય જેલમાં પૂરવાનો છે। ઉલ્લેખનીય છે કે ભુજ જથ્થાબંધ જમીન કૌભાંડ કેસમાં રાજ્ય સરકારે પ્રદીપ શર્માની ધરપકડ કરી હતી। તે સમયે તેઓ ભાવનગર મ્યુનિસિપલ કમિશનર હતા। આપણા માણસો બિલકુલ ત્યાં છે સર, મને આ લોકેશન પણ હું કંપની માંથી બી લેતો રહું છું એટલે પરફેક્ટ લોકેશન છે। સર ટાવર એકલું એક જ બતાવી રહ્યું છે, એનું જે સેલ આઈડી આવે છે, બીજું સેલ આઈડી આવતી હોય તો ખબર પડી જાય કે બીજી સેલ આઈડી પર પકડે છે। સાંજે લગભગ જવાના છે પેલા જોડે માહિતી સર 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 આ પેલા બેન બેન ને સર હા જી જી સર એટલે સાંજે કઉ વિમાન છે જોઈ લેજો ને હા જી સર હું જાણ કરી આપો છો ટ્રાન્સફર સાંજના વિમાન જોડાયેલો હેલો સર સિંગલ અમિત છું
સિંગલ શું છે સમાચાર? હુસારો એ ત્યાંથી હોટલ માંથી નીકળીને પાછા પ્રહલાદનગર તરફ જઈ રહ્યા છે. તમે પેલા એસપી ભાવનગર જોડે કેવું છે તમારે? સારું છે સર. પેલો કમિશનર એના ઘેર છે કે અહીંયા આવા નીકળ્યું છે એટલું પૂછી લો ને સર. સારું સર. મ્યુનિસિપલ કમિશનર? જી જી સર. તો પેલો ભાઈ ભાવનગર થી મુંબઈ જઈને મુંબઈ અહીં આવી ગયો છે. જી સર. તો પેલા છે ને અને આપણે તેના માટે આખું વોચ કરીએ છીએ. આજે તો તમારા 8-10 માણસો કરીને તો કુલદીપ ના ઘરે રોકાય છે. જી. ત્યાં પછી કોર્પોરેશન ની ગાડી એને મંગાવી છે, મ્યુનિસિપલ કોર્પોરેશન ભાવનગર ની. જી. એના વાળું સરખું આખી રાત ચેક રાખવું પડે. રાઈટ સર. તો માણસો મંગાવી લો ને તરત જોઈ લો. જી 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 સર. 1-2 દિવસ રોકાશે ને એનો ધંધો ચાલુ કરશે. રાઈટ સર. જી જી સર. મારી જોડે આગળનું તો બધું સાંભળેલું મને ખબર જ છે એના સંબંધ શું છે. જી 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 સર. જી જી સર. એકદમ નજીક આવી ગયો તું ના હોય તો માણસ ત્યાંથી મંગાવી લે. ત્રણ નંબર લીધા, એ ત્રણે ત્રણ ના લોકેશન લીધા. એક નું બાકી છે, બે ના તો ત્યાં જ ભાવનગર બતાવે સર. ભાવનગર બતાવે છે. હિંમત કરવાની? ના ના બિલકુલ સર. સર સર તમારો બધો મોટો માણસો જેલમાં પૂરતો. જી જી સર. હેલો સર, સિંગલ અમિત છું. 328 છોકરો આવ્યો હતો એની સાથે અત્યારે નીકળી છે અને શ્યામલ ચાર રસ્તા પાસે એક કોફી ડે છે ત્યાં બેઠા છે બંને જણા. એટલે હોસ્પિટલ માંથી? હા જી, હોસ્પિટલ માંથી નીકળીને એ છોકરો જે આવ્યો હતો સ્કોડા ગાડી લઈ એની સાથે નીકળી છે ત્યારે ત્યાં શ્યામલ પાસે કોફી ડે છે ત્યાં બેઠેલી છે. તો બીજું સર, આ હોટલોમાં 4-5 હોટલો જે છે સર આ એસજી હાઈવે ની આની ત્યાં ગાડી મેં સીસીટીવી કેમેરા લગાવેલા છે તેની સીડી પણ મંગાવી દીધેલી છે. ઓકે. કચ્છને બરડો લેનાર ઘાતક ડેન્ગ્યુનો કેર હજુ શમ્યો નથી. અંજારમાં વધુ 5 પોઝિટિવ કેસ નોંધાયા છે, જેમાં અંજાર શહેરમાં 2 અને નાગલપર ગામે ડેન્ગ્યુના 3 પોઝિટિવ કેસ નોંધાયા છે. છેલ્લા 2 દિવસ દરમિયાન આરોગ્ય તંત્રએ અંજારમાંથી ડેન્ગ્યુના કુલ 16 શંકાસ્પદ કેસના સીરમ સેમ્પલ રાજકોટ ખાતે આવેલી લેબોરેટરીમાં મોકલ્યા હતા. વધુ 5 કેસ સાથે અંજારમાં ડેન્ગ્યુના કુલ પોઝિટિવ કેસનો આંકડો 35 પર પહોંચ્યો છે. આ તરફ માંડવીમાં પણ વધુ 4 લોકોને ડેન્ગ્યુ હોવાનું રિપોર્ટમાં કન્ફર્મ થયું છે, જેમાં સલાયાના 2 દર્દી અને માંડવી શહેરના 2 દર્દીનો સમાવેશ થાય છે. ગુરુવારે મોડી રાત્રે 2:30 વાગે સરહદી લખપતમાં 3.1ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. જો કે આંચકાનું કેન્દ્રબિંદુ લખપતથી 370 કિલોમીટર દૂર નોંધાયું હતું. મધરાત્રે આવેલા આંચકાના પગલે મીઠી નિંદ્રા માણી રહેલા અનેક લોકો સફાળા જાગી ગયા હતા. તો લખપત બાદ પૂર્વ કચ્છના ભચાઉ અને ફતેહગઢમાં પણ ભૂકંપના 3-4 હળવા આંચકા અનુભવાયા હતા. આમ ગુલાબી ઠંડી વચ્ચે વધેલી ભૂસ્તરીય હિલચાલથી અનેક અટકળો થઈ રહી છે. કચ્છ જિલ્લા ટેલિકોમ સલાહકાર સમિતિની યોજાયેલી બેઠકમાં કચ્છના સાંસદ પૂનમબેન જાટનું એકદમ ઉગ્ર સ્વરૂપ જોવા મળ્યું હતું. સાંસદની અધ્યક્ષતામાં દર 3 મહિને મળતી આ સમીક્ષા બેઠક પૂરા 5 મહિને મળી હતી અને તે પણ ખુદ સાંસદના દબાણથી. ગુસ્સામાં ને ગુસ્સામાં બીએસએનએલ પર વરસી પડેલા આ જ સાંસદે 5 માસ પહેલાં બીએસએનએલની સેવાના ખોબલે ને ખોબલે વખાણ કર્યા હતા. જોઈએ એક રિપોર્ટ. અપેક્ષા મુજબ જ સાંસદ પૂનમબેન જાટ ટેલિકોમ સલાહકાર સમિતિની બેઠકમાં અધિકારીઓ પર વરસી પડ્યા હતા. વારંવાર સર્જાતા કેબલ ફોલ્ટથી લઈ કનેક્શનમાં થઈ રહેલો ઘટાડો, કથળતી સેવાઓ, ગ્રાહકોને પડતી હાલાકીઓ સહિત વિવિધ મુદ્દે સાંસદ મહોદયાએ અધિકારીઓને ખખડાવી નાખ્યા હતા. બેઠક બાદ ગુસ્સામાં ને ગુસ્સામાં તેમણે બીએસએનએલનું તંત્ર ખાડે ગયું હોવાનું જણાવી દીધું હતું.
જો કે 5 માસ પહેલા આજ સાંસદ મહોદયા અધિકારીઓની કામગીરી અને બીએસએનએલની સેવાઓથી ખુશ હતા. આવો જુઓ સાંભળો 5 માસના અંતરે આવેલો સાંસદ મહોદયાની વાણીનો વિરોધાભાસ. ખૂબ દુઃખ સાથે કહેવું પડે છે કે જેમ ઉપરની કેન્દ્ર સરકાર સંચાલિત બધા જેટલા પણ એમની પીએસયુઝ હોય કે ભલે બીએસએનએલ જેવી કંપનીઓ હોય, એકદમ એમનું તંત્ર ખાડે ગયું છે. અને ખૂબ 4.5 વર્ષથી મેં પ્રયત્ન કર્યા છે કે જે રિસોર્સીસોમાં સારામાં સારી કામગીરી થાય, પણ તો પણ અમે નિષ્ફળ ગયા છીએ. બધી રીતે બીએસએનએલ ઉપરથી ફંડ નથી મળતા, સ્ટાફની પણ ઘટ છે, અને ખૂબ જેટલી સારી કામગીરી થવી જોઈએ એટલી કાંઈ થતી નથી. અને પબ્લિકોમાં પણ ખૂબ ફરિયાદ છે, અને દુઃખ સાથે કહેવું પડે છે કે બધા પ્રયત્નો કર્યા પછી પણ તંત્ર ટોટલી ખાડે ગયું છે. મને લાગે છે જે જે મીટિંગ સામે પ્રશ્નો આવ્યા એમાં બીએસએનએલના અધિકારીઓ અને સ્ટાફે સારી કામગીરી કરી એનું નિરાકરણ કરવાનું પૂરું પ્રયત્ન ઈમાનદારીપૂર્વક કર્યું છે. શરૂઆતમાં જ્યારે હું ચૂંટાણી ત્યારે હા હતું, ઘણી તકલીફો હતી, લેન્ડલાઇન પણ ત્યારે પ્રોબ્લેમમાં હતો, કેબલની પણ ઘટ હતી, પણ હવે કેબલ થોડું થોડું અમને મળવા લાગી ગયું છે. એના લીધે પણ સેવાઓ સારી થઈ છે. બ્રોડબેન્ડની પણ શરૂઆતમાં 3-1 વર્ષ પહેલાં ખૂબ પ્રોબ્લેમ હતા બ્રોડબેન્ડ, પણ હવે તો ગાંધીધામમાં 2G અને 3G સેવાઓ સારી રીતે ચાલી રહી છે અને લોકો પણ એનું ઘણું બધું ઉપયોગ કરતા થઈ ગયા છે. હકીકત એ છે કે સાંસદની અધ્યક્ષતામાં દર 3 મહિને મળતી બેઠક બીએસએનએલના અધિકારીઓ બોલાતા જ ન હતા. ખુદ સાંસદે ભારે દબાણ કર્યું તેથી મને કમને આ બેઠક બોલાવાઈ હતી. અગાઉના ચીફ જનરલ મેનેજર આશીષ કુમારના બદલે 6 માસથી આવેલા વર્તમાન મેનેજર રાજીવ કુમાર સાંસદને ગાંઠતા જ ન હોય તેમનો ગુસ્સો 7 માસમાં પહોંચ્યો હતો. એટલે ઘણી વખત તારીખો હું ભૂલી જતી હોઉં છું, પણ આ બીએસએનએલના અધિકારીઓની જવાબદારી છે કે દર 3 મહિને એક મીટિંગ બોલાવે, પણ આ ફેરે આ લોકોએ 5 મહિના કરી દીધા છે. એ પણ મારે સામે દિવાળી પછી ફોન કરીને કહેવું પડ્યું કે આ મીટિંગ ઘણા સમયથી બોલાવી નથી અને ખૂબ ફરિયાદો છે. ટોટલી લોકોનો વિશ્વાસ બીએસએનએલ ઉપરથી ઉઠી ગયો છે અને આપ તાત્કાલિક મીટિંગ બોલાવો. એના માટે આજે માન બહુ મુશ્કેલીથી એમાં પણ આ લોકો કાંઈ વધારે ઇન્ટરેસ્ટેડ નહોતા મીટિંગ બોલાવવામાં, પણ જબરદસ્તી મીટિંગ બોલાવી અને આજે મીટિંગ મેં લીધી છે. પહેલાં જ્યારે મિસ્ટર આશીષ હતા તો એ હંમેશા કોઈ પ્રોબ્લેમ થાય તો મને ફોન કરતા, પણ પાછલા 6 મહિનાથી અહીંયાથી જતા રહ્યા છે અને આ નવા અધિકારી મિસ્ટર રાજીવ આવ્યા છે ત્યારથી જ મને લાગે છે થોડી કોઓર્ડિનેશનની કમી છે. આજે બરાબર પૂછાણું મેં લીધું છે અને હવે મને નથી લાગતું કે ભવિષ્યમાં આવું કોઈ પ્રોબ્લેમ મને નડશે. રોષે ભરાયેલા સાંસદે ખાનગી કંપનીઓને ખટાવવા માટે બીએસએનએલની સેવાઓ ઇરાદાપૂર્વક કથડાવી દેવાતી હોવાનો આરોપ કર્યો હતો. જો કે 5 માસ પૂર્વે આ જ મુદ્દે તેમણે બીએસએનએલની પ્રશંસાના પુષ્પો બાંધ્યા હતા. કે થોડી ખામીઓ તો રહેવાની, જેટલું પ્રાઇવેટ પ્લેયર્સ ધ્યાન આપે છે પોતાની કમોડિટીને વેચવા એટલું સરકારી તંત્ર નથી આપી શકતું. આ થોડી ખામી તો હંમેશા રહેવાની, પણ અમે પૂરો પ્રયત્ન કરીએ છીએ કે આ ખામીઓ દૂર કરી અને બીએસએનએલની સેવાઓ સારામાં સારી થાય. કારણ કે લોકોને સરકારની કામગીરી ઉપર વિશ્વાસ હોય છે અને જ્યારે કોઈ પણ વસ્તુ સરકારી હોય છે તો એ થોડીક સસ્તી પણ મળતી હોય છે. અને 3-3 મહિનાથી એ લોકોએ મને વાયદો કર્યો હતો કે એક એર ઇન્ડિયાની ફ્લાઇટ આપણને ભુજ માટે મળશે, પણ એ પણ હજી શક્ય નથી થઈ શક્યું. એમાં પણ કદાચ જેટને લાભ પહોંચાડવા માટે એ લોકો આવું કરતા હોય. તો અહીંયા પણ આમ જોઉં છું કે જો આ એટલી મહેનત કર્યા પછી પણ જો 7મી કંપની હોય તો ક્યાં ક્યાંક જાણી જોઈ અને આવા જેને કહેવાય આવા ઊભા કરીને તંત્રો અને જાણી જોઈને આ બીએસએનએલને આવી કંપનીઓ પોતાને નુકસાન પહોંચાડતી હોય છે એવું મને લાગે છે. બીએસએનએલની સેવાઓ ઉત્તરોત્તર કથડતી રહી છે તેમાં સૌ કોઈ સહમત છે. સાંસદે આ મુદ્દે દિલ્હીમાં રજૂઆત કરવાની ચીમકી આપી છે, ત્યારે આશા રાખીએ કે સરકારી તંત્રની સેવાઓ સુધરે. કચ્છુદે ટીવી ન્યૂઝ ભુજ. અને બુલેટિનમાં સમય થયો છે એક નાનકડા વિરામનો.